वेलकम बैक टू आवर चैनल। मेरे चैनल में आप सभी का हार्दिक स्वागत है। मेरे चैनल को लाइक कीजिए, शेयर कीजिए, कमेंट कीजिए। आज संडे है और वेरी वेरी गुड मॉर्निंग। अभी सुबह से मेरा व्लॉग स्टार्ट किया जाता है। अभी पल सोया हुआ है और सुबह का 9:15 आया है और मैं ले चलता हूँ श्री स्वामी नारायण भगवान के दर्शन कराते हुए। जय श्री स्वामी नारायण, जय श्री कृष्ण भगवान। और मैं जा रहा हूँ रेखा के पास। रेखा बोले जय स्वामी ना। रोज रोज का अपने को ये है, संडे को आज कुछ नया करते हैं। मेरी भाखरी के ऊपर मक्खन डाल के रेखा ने भाखरी रेडी कर दी है। सुबह तो भाई ठंडी ठंडी जैसा मस्त वातावरण है। जैसे दिन चलता जाता है वैसे गर्मी का पारा बढ़ जाता है। तो आज संडे मैं जाने वाला हूँ बाहर। वहाँ BAPS स्वामीनारायण संस्था का काफ़ी बढ़िया मंदिर का निर्माण हो रहा है और वहाँ थोड़ा मुलाकात और दर्शन के लिए जाने वाले हैं। अभी दोपहर में क्या बनाया है? ककड़ सब्जी, रोटी और छाछ। वेरी नाइस। तो अभी हम खाना ख़त्म करके 4 बजे आराम करके 4 बजे हम निकलने वाले हैं। तो चलते हैं कणो। निकलने से पहले मैं थोड़ा वाटरमेलन खरीदने जाता हूँ। तो वहाँ वाटरमेलन और पकौड़ा ऐसा जो भी कुछ नाश्ता होगा वो हम खाएंगे। तो चलते हैं वाटरमेलन लेने के लिए। अभी मैं गाड़ी निकालता हूँ और जा रहा हूँ मैं कणों। जय स्वामीनारायण बधाई। अभी जय श्री नाथ घनश्याम महाराज ना दर्शन करवा। મહંત સ્વામી ના મહંત કણાદ અક્ષરધામ મંદિર બને છે ને ત્યાં આજે કીર્તન આરાધના છે તો અમે બધા સૌ લાભ લેવા જઈએ છીએ। તો ચાલો તમે પણ બતા। स्वामीनारायण मंदिर का नया निर्माण होने जा रहा है। दिल्ली अक्षरधाम मंदिर जैसा ही बनेगा। वहाँ 250 बीघा जमीन के अंदर है और ये कणाद सूरत में 150 बीघा जमीन के अंदर बन रहा है। और अभी यहाँ महंत स्वामी की उपस्थित है। हम सब लोग जा रहे हैं आज कीर्तन संडे और कीर्तन आराधना का जो कार्यक्रम है और काफ़ी व्यक्ति लोग होंगे वहाँ। और हम जा रहे हैं आज संडे के दिन दर्शन करने के लिए। महंत स्वामी भी है और कणाद में काफ़ी मौज पड़ने वाली है। तो चलते जाइए, जैसे जैसे मैं जा रहा हूँ आगे वहाँ तुम सभी को भी नज़ारा बताऊँगा। तो चलते हैं कणाद। अभी यहाँ से राइट लेंगे और ये पालड़िया फार्म के बाजू में से रास्ता जा रहा है।
अभी मैं यहाँ पहुँच गया हूँ और यहाँ काफ़ी मेदनी उपस्थित है और ज़बरदस्त संगीत आराधना कीर्तन का प्रोग्राम है और काफ़ी बढ़िया मज़ा आ रहा है। आप देख लीजिए कि कितने लोग हैं यहाँ और काफ़ी ज़बरदस्त मैनेजमेंट है। स्वामी श्री जी जोड़ी के जेनी गोठणी तोड़ाय नहीं तोड़ी संतोरे स्वामी श्री जी जोड़ी આપણને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ રૂપે મળી હતી અને આજે મહંત સ્વામી મહારાજ રૂપે મળી છે। મને યાદ આવે છે કેટલાક વર્ષો પૂર્વે ગાંધીનગરના અક્ષરધામની મુલાકાતે આવેલા એક 8 વર્ષના બાળકે લખેલું કે આજે અક્ષરધામની મુલાકાત પછી મારા વિચારો એવા બદલાયા છે કે હવે હું પ્રતિજ્ઞા કરું છું કે મારી જેટલી જ ઉંમરના મારા મિત્રો અને ભાઈ બહેનો સાથે હું ક્યારેય ઝઘડીશ નહીં, ક્યારેય પરીક્ષામાં ચોરી નહીં કરું, ક્યારેય જૂઠું નહીં બોલું। પછી એણે કહ્યું કે આજે મેં જોયું કે મારી જેમ હજારો લોકો અક્ષરધામની મુલાકાતે આવ્યા છે તો એક દિવસ એવો આવશે કે જ્યારે આ દુનિયાના તમામ લોકોએ અક્ષરધામના દર્શન કરી લીધા હશે અને પછી કોઈ ચોરી નહીં કરે, કોઈ જૂઠું નહીં બોલે, કોઈ ઝઘડો નહીં કરે। આ પ્રમુખ સ્વામી મહારાજના કામણ છે। એક અજાણ્યા નાનકડા બાળકને એક યાત્રિકને મનમાં આવી શુભ પ્રેરણાઓનો ઉદય થાય, સારી પ્રેરણાઓ થાય, સારું જીવન જીવવાનું ગમે એ પ્રમુખ સ્વામી મહારાજનો પ્રતાપ છે। અને એવું અક્ષરધામ નામે મંદિર આ પવિત્ર ધરતી ઉપર સાકાર થવાનું છે ત્યારે આપણે યાદ કરીએ કે નાના બાળકથી માંડીને ભારતના રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ સુધી સૌને પ્રમુખ સ્વામી મહારાજે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત કર્યા હતા। બિલ ક્લિન્ટનને માળા આપી, કલામ સાહેબે કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજે મારામાંથી અહમ અને મમત્વ ટાળી નાખ્યા, મને ઈશ્વરની સમક્ષ એમની ભ્રમણ કક્ષામાં મૂકી દીધો। એક વખત તો એમણે એવું કહી દીધું કે સ્વામી મને આપ સાધુ ન બનાવો। અને આપણે સૌ સાક્ષી છીએ કે 1000થી વધારે યુવાનો સાધુતાના માર્ગે ચાલ્યા પ્રમુખ સ્વામી મહારાજના પ્રતાપે, એમની પ્રેરણાથી। એ 1000 સંતોના માતા પિતાઓને પણ ધન્યવાદ છે કે એમણે પોતાના વહાલ સોયા પુત્રોને સ્વામીની સેનામાં સમર્પિત કર્યા। આ પ્રમુખ સ્વામી મહારાજના કામણ છે। અને એટલે એ કીર્તનમાં યથાર્થ કહેવાયું છે કે પ્રમુખ સ્વામીએ કેવા કામણ કીધા, મને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ। મનીષ પટેલના સ્વરમાં આ કીર્તન પ્રીત નિરાળી
ચાલ છે મસ્તાન, એના હાથમાં છે માળા, એની ચાલ છે મસ્તાન, એના હાથમાં છે માળા, એની જીભા પર રટના શ્રીજીની વસી, એની જીભા પર રટના શ્રીજીની વસી, એવી મલકણની મૂર્તિ હૃદયમાં વસી, એવી મલકણની મૂર્તિ હૃદયમાં વસી. ઘણી વાર આપણે ત્યાં જ કોઈ ફંક્શન હોય અને કલાક બે કલાક સ્ટેજ પર ઉભા હોઈએ તો જેમ સમય વીતતો જાય એમ ચહેરા પરનું સ્મિત વિલાતું જાય, માણસ હસવામાં થાકનો અનુભવ કરે, કારણ કે એ હાસ્ય બનાવટી હાસ્ય હોય છે, એને સત્યનું સમર્થન હોતું નથી. ચહેરા પર હાસ્ય દેખાડવાનો પ્રયત્ન થાય પણ હૈયામાં એવી હળવાશ નથી હોતી કે આપણા હાસ્યમાં સચ્ચાઈ ડોકિયું કરે. સાચું સ્મિત તો એ જ કરી શકે જે ખરેખર સુખનો અનુભવ કરતા હોય, અને એવું સ્મિત પ્રમુખ સ્વામી મહારાજનું હતું. એમને હસતા જુએ અને હજારો લાખો હૈયા હરખાઈ ઉઠે, એમનો આનંદ જુએ અને લાખો લોકોને આનંદ થાય, એવું સ્વામી બાપાનું સ્મિત હતું, એવો સ્વામી બાપાનો સુંદર ચહેરો હતો, એવું સ્વામી બાપાનું વ્યક્તિત્વ હતું. અને એટલે એવું ગાવાનું મન થાય કે હસવું તમારું મોહક આ વાતો, ચહેરો દીપે છે મલકાતો ચાંદો, નજરો જ્યાં પડતી ભાગ્ય ઉઘડતી, મરુભૂમિએ વર્ષાની ભરતી, સાવ રણ પ્રદેશ હોય એમાં પણ હરિયાળા લીલા વન ખીલી ઉઠે, એવું અદ્ભુત હાસ્ય, એવું અલૌકિક જીવન પ્રમુખ સ્વામી મહારાજનું હતું. લાખોના હૈયાને પ્રેરિત અને પ્લાવિત કરતી પ્રમુખ સ્વામી મહારાજની એ અલૌકિક છબીનું દર્શન શ્લોક મિત્રાના સ્વરમાં એક કીર્તનમાં માણીએ. દિલ તુજ પે હે
भगवान प्रमुख स्वामी तुझ में है भगवान प्रमुख स्वामी तुझ में है भगवान કૃષ્ણપ્રિય સ્વામી અને પૂજ્ય ગુરુ સ્વામીના દર્શન કર્યા અને હવે અમે લોકો જમવા બેઠા છીએ અને આ પરિસરની અંદર જે મંદિર બનવાનું છે ત્યાં અમે જમવા બેસી અને મંદિરના નવનિર્માણ બાજુ અમે જવાના છીએ. तो खाना पीना ख़त्म करके अभी हम जा रहे हैं जहाँ मंदिर बनने वाला है वो जगह पे हम जाने वाले हैं. तो ये 150 बीघा ज़मीन के अंदर बनने वाला है और ये दो स्तंभ है वो मेन गेट. ये काफ़ी बड़े बड़े मशीनों से मंदिर का निर्माण होगा. ये जो जगह है कि वहाँ मंदिर बनने वाला है स्वामीनारायण BAPS संस्था का अद्भुत मंदिर बनने वाला है. तो हम यहाँ मैं जिस जगह पर चलने जा रहा हूँ वो जगह इतना बड़ा मंदिर बनने वाला है कि अभी हम यहाँ आए हैं. आप देख सकते ये जगह वो है कि जहाँ नव निर्माण होने वाला है मंदिर का और ये काफ़ी ढेर से ये जो वो जगह है कि जहाँ मंदिर बनने जा रहा है और काफ़ी बढ़िया है मंदिर.